સરેરાશની પ્રવૃત્તિ શીખીશું। સરેરાશની પ્રવૃત્તિ માટે આપણે સ્કેચ પેનનો ઉપયોગ કર્યો છે। અહીં સ્કેચ પેનને આપણે 5 વિભાગમાં વિભાજિત કરી છે। પ્રથમ વિભાગમાં કુલ 5 સ્કેચ પેન છે, આ 4 અને 1 5। બીજા વિભાગમાં કુલ 4 સ્કેચ પેન છે। ત્રીજા વિભાગમાં 2 સ્કેચ પેન છે। ચોથા વિભાગમાં 3 સ્કેચ પેન છે અને પાંચમા વિભાગમાં કુલ 6 સ્કેચ પેન છે। હવે આ જે સ્કેચ પેન છે એનો સરેરાશ શોધવા માટે સૌપ્રથમ આપણે આ 5 વિભાગને એક વિભાગ કરીશું અને બધી સ્કેચ પેન એકસાથે લઈશું। ત્યારબાદ આ સ્કેચ પેનને આપણે 5 વિભાગમાં ફરીથી વિભાજિત કરીશું અને સરખે ભાગે 1 2 3 4 અને 5। 1 2 3 4 અને 5। 1 2 3 4 5। 1 2 3 4 અને 5। આપણે બધી સ્કેચ પેન ભેગી કરી અને કુલ આપણે 5 વિભાગમાં તેને વિભાજિત કરી છે। હવે આપણે જોઈ શકીએ છીએ દરેક વિભાગમાં કેટલી સ્કેચ પેન છે। તો પ્રથમ વિભાગમાં 4 સ્કેચ પેન છે, બીજા વિભાગમાં પણ 4 સ્કેચ પેન છે, ત્રીજા વિભાગમાં પણ 4 સ્કેચ પેન છે, ચોથા વિભાગમાં 4 સ્કેચ પેન છે, પાંચમા વિભાગમાં પણ 4 સ્કેચ પેન છે। અહીં આપણે જોઈ શકીએ છીએ સ્કેચ પેન સરખે ભાગે વહેંચતા દરેક વિભાગમાં કુલ 4 સ્કેચ પેન આવે છે, માટે આ જે આપણા સ્કેચ પેન છે એનો સરેરાશ થશે 4। હવે આપણે તેને સૂત્ર દ્વારા શીખીએ। સૌપ્રથમ છે સરેરાશ। સરેરાશનું સૂત્ર છે સરેરાશ બરાબર અવલોકનોનો સરવાળો છેદમાં અવલોકનોની સંખ્યા। હવે આપણે જે પ્રથમમાં 5 સ્કેચ પેન, ત્યારબાદ 4, ત્યારબાદ 2 સ્કેચ પેન, 3 સ્કેચ પેન અને 6 સ્કેચ પેન, અવલોકનોની સંખ્યા આપણી પાસે હતી 5, કારણ કે આપણે 5 વિભાગમાં એને વિભાજિત કરી હતી। ત્યારબાદ અહીં સરવાળો કરીશું 5 + 4 + 2 + 3 + 6, કુલ થશે 20 છેદમાં 5, માટે 20ને આપણે 5 વડે ભાગાકાર કરીશું, માટે જવાબ આવશે 4। જે આપણે પ્રવૃત્તિ દ્વારા જોઈ શકીએ છીએ કે પ્રવૃત્તિ દ્વારા પણ સરેરાશ આપણને 4 જ જોવા મળે છે। તો આ રીતે બાળકોને આપણે સરેરાશની પ્રવૃત્તિ દ્વારા માહિતી આપી શકીએ। આજે આપણે ગણિતમાં ઉપયોગી એવા મધ્યસ્થની પ્રવૃત્તિ દ્વારા માહિતી મેળવીશું। એ માટે આપણે રંગીન કાર્ડ પેપરમાંથી અલગ અલગ પટ્ટીઓ અલગ અલગ માપની લંબાઈની કટિંગ કરી છે। સૌપ્રથમ પટ્ટી છે એ 9 સેન્ટીમીટરની છે, બીજી પટ્ટી 8 સેન્ટીમીટરની છે, ત્રીજી પટ્ટી 6 સેન્ટીમીટરની છે, ચોથી પટ્ટી 2 સેન્ટીમીટરની છે, પાંચમી પટ્ટી 12 સેન્ટીમીટરની છે, છઠ્ઠી પટ્ટી 4 સેમીની છે અને પાંચમી પટ્ટી 15 સેન્ટીમીટરની છે। હવે સૌપ્રથમ આપણે મધ્યસ્થ શોધવા માટે અવલોકનોને ચડતા ક્રમમાં ગોઠવીએ અથવા તો ઉતરતા ક્રમમાં ગોઠવીશું। સૌપ્રથમ આપણે અવલોકનોને ચડતા ક્રમમાં ગોઠવીશું। અહીં સૌથી ચડતા ક્રમમાં સૌથી નાની રકમ એટલે કે 2 આવશે, ત્યારબાદ 4ની પટ્ટી આવશે, ત્યારબાદ 6, હવે આ પ્રકારે પટ્ટીઓ ગોઠવાઈ ગઈ છે। હવે n બરાબર 7, કારણ કે આપણી પાસે 1 2 3 4 5 6 અને 7 પટ્ટીઓ છે, માટે n બરાબર 7 લઈશું, જે એકી સંખ્યા છે। માટે મધ્યસ્થ બરાબર n + 1 / 2 અવલોકન બરાબર n બરાબર આપણી પાસે 7 છે,
માટે 7/1/2 બરાબર 8/2 બરાબર ચોથું અવલોકન. હવે ચોથું અવલોકન આપણે જોઈએ 1, 2, 3 અને 4 માટે મધ્યસ્થ થશે 8 સેન્ટીમીટરની પટ્ટી. આ પટ્ટી આપણો મધ્યસ્થ થશે. હવે આ જ અવલોકનમાં આપણે એક વધારાની પટ્ટી ઉમેરીએ છીએ જેનું માપ છે 13 સેન્ટીમીટર. એટલે 13 સેન્ટીમીટરની પટ્ટી આપણે અહીં ઉમેરીએ છીએ. આપણી પટ્ટીની સંખ્યા બદલાઈ ગઈ છે. હવે આપણી પાસે કુલ 8 પટ્ટીઓ થઈ છે. માટે n બરાબર આપણે 8 લઈશું. જ્યારે 8 જે છે એ બેકી સંખ્યા છે. 1, 2, 3, 4, 5, 6, 7 અને 8 પટ્ટી માટે સૂત્ર થશે મધ્યસ્થ બરાબર 1/2 n/2 પ્લસ n+1 ડિવાઇડેડ બાય 2 નું અવલોકન. બરાબર 1/2 અહીં n/2 એટલે કે 8/2 બરાબર 4 વત્તા 8/1/2 બરાબર 5 બરાબર 1/2 8 વત્તા 9 બરાબર 1/2 ગુણ્યા 17 બરાબર અહીં મધ્યસ્થ થશે 8.5 સેન્ટીમીટર. તો આ રીતે આ પ્રવૃત્તિની મદદથી આપણે સરળતાથી મધ્યસ્થ શોધી શકીએ છીએ. આજે આપણે પ્રવૃત્તિ દ્વારા બહુલકની માહિતી મેળવીશું. એ માટે સાધનોમાં આપણે બંગડી અને લખોટીનો ઉપયોગ કરીશું. અહીં બંગડીમાં અલગ અલગ સંખ્યામાં લખોટી ગોઠવવામાં આવી છે. જેમ કે અહીં 2 લખોટી છે, અહીં 4 લખોટી છે, 3 લખોટી છે, 4 લખોટી છે, 5 લખોટી છે, 4 લખોટી છે, 1 લખોટી છે અને 2 લખોટી છે. સૌપ્રથમ આપણે જે લખોટીની સંખ્યા છે એ પ્રમાણે બંગડીને અલગ કરીશું. 1 લખોટીવાળી બંગડી સૌપ્રથમ આપણે ગોઠવીશું. ત્યારબાદ 2 લખોટીવાળી બંગડી ગોઠવીશું. અહીં આપણે જોઈ શકીએ છીએ એક લખોટીવાળી બંગડી 1 છે. ત્યારબાદ 2 લખોટી માટે આ પ્રકારે. હવે 3 લખોટી માટે 3 લખોટી માટે 1, 4 લખોટી માટે 1, 2 અને 3. હવે આપણે અહીં બંગડીમાં રહેલ લખોટી પ્રમાણે આપણે બંગડીઓને ગોઠવી દીધી છે. જેમ કે પ્રથમમાં 1 લખોટી છે, 2 લખોટીવાળી 2 બંગડીઓ છે, 3 લખોટી માટે 1 બંગડી છે, 4 લખોટી માટે 3 બંગડી છે અને 5 લખોટી માટે 1 બંગડી છે. હવે આપણે આ જે બંગડી છે એના આધારિત આપણે બહુલકની માહિતી મેળવીએ. તો સૌપ્રથમ લખીશું લખોટીની સંખ્યા અને એક તરફ લખીશું બંગડીની સંખ્યા. પ્રથમ માટે લખોટીની સંખ્યા 1 છે અને બંગડીની સંખ્યા પણ 1 છે. લખોટીની સંખ્યા 2 છે, બંગડીની સંખ્યા પણ 2 છે. લખોટીની સંખ્યા 3 હોય તેવી 1 બંગડી છે. લખોટીની સંખ્યા 4 હોય તેવી 3 બંગડી છે અને લખોટીની સંખ્યા 5 હોય તેવી 1 બંગડી છે. અહીં આપણે જોઈ શકીએ છીએ બંગડીની સંખ્યા 3 એ સૌથી મોટો અંક દર્શાવે છે. માટે તેમાં રહેલ લખોટી કુલ લખોટી છે 4. માટે આપણો બહુલક થશે આપણો બહુલક થશે 4. એટલે કે જે અંકનું સતત પુનરાવર્તન થતું હોય
તેને બહુલક કહી શકાય.